વેલકમ ટુ રાધે કૃષ્ણા ફૂડ. વાટીદાળના ખમણને પણ ભૂલાવી દે તેવા ઢોકળા આજે આપણે બનાવીશું. અને આ ઢોકળા તૈયાર કરવા માટે તમારે કોઈ દાળ પલાળવાની કે પીસવાની ઝંઝટ નથી કરવાની. બસ એકવાર આ ઢોકળાનો લોટ દળાવીને તૈયાર કરી લો અને જ્યારે ઈચ્છો ત્યારે તમે એને નાસ્તામાં કે ડિનરમાં બનાવી શકો છો. તો આજે આપણે આ ઢોકળા માટેનો લોટ કેવી રીતે તૈયાર કરવો અને એમાંથી સોફ્ટ અને જાળીદાર ઢોકળા કેવી રીતે બનાવવા એ બંનેની રેસીપી આ વિડીયોમાં બતાવી છે. તો આ રેસીપીને લાસ્ટ સુધી અચૂક જોજો. જો વિડીયો સ્કીપ કરશો તો રેસીપી બનાવતી વખતે પ્રોપર રિઝલ્ટ નહીં મળે, માટે સ્કીપ કર્યા વિના પૂરા વિડીયોને જોઈ બારીકાઈથી ફોલો કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વાટીદાળના ખમણ જેવા ઢોકળાનો લોટ બનાવવા માટે આપણને જોઈશે 1 કપ ચણા દાળ, 1 કપ ચોખા, અડધો કપ તુવેર દાળ, 1/4 કપ અડદ દાળ અને 1/4 કપ મગની મોગર દાળ. આ બધી વસ્તુને એક બાઉલમાં મિક્સ કરી લઈશું. તેનો ઘંટીમાં હાંડવા અને ઢોકળાના જેવો કરકરો લોટ દળાવી લઈશું. જો તમે ઘરની ઘંટીમાં દળતા હો તો તમારે 2 નંબરની જાળી લેવાની અને દળી લેવાનું. તો આવી રીતે તમારે લોટ તૈયાર કરી લેવાનો છે. જો તમે એકવાર દળાવીને આવો લોટ રાખી દેશો તો તમે ઈચ્છો ત્યારે તેમાંથી આવા ઢોકળા તૈયાર કરી શકો છો. હવે આ ઢોકળાનું બેટર બનાવવા માટે તમારે 3 કપ લોટ લેવાનો છે. હવે એમાં 1 કપ જેટલું વધારે ખાટું હોય એવું દહીં એડ કરી લોટમાં સરખું મિક્સ કરી લેવાનું. આ સ્ટેપ તમારે અચૂક ફોલો કરવાનું છે. ત્યાર પછી એમાં હુંફાળું પાણી નાખતા જવાનું છે. અહીંયા મેં થોડું થોડું કરીને 1 કપ અને ઉપરથી 2-3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. બેટરને આપણે જાડું જ રાખવાનું છે જેથી એમાં ફર્મેન્ટેશનની જે પ્રોસેસ હોય એ પ્રોપર થાય. હવે તમારે એક હેન્ડ બેટર વડે બરાબર એમાં હલાવવાનું છે અને બેટરની અંદર હવા ભરી લેવાની છે. જેટલી હવા અંદર વધારે તમારી ભરાશે એટલું ફર્મેન્ટેશન વધારે સરસ થશે અને એના કારણે ઢોકળા પોચા થશે અને તેમાં સરસ જાળી પડશે. હવે આપણે એને ઢાંકીને ફર્મેન્ટ કરવા માટે રાખવાનું છે. તો એના માટે તમે એને બંધ ઓવન કે કપબોર્ડમાં રાખી શકો છો. શિયાળામાં આ બેટરમાં ફર્મેન્ટેશન થતાં 13 થી 15 કલાક જેટલો સમય લાગે છે અને ઉનાળામાં 5 થી 7 કલાકમાં એમાં સરસ આથો આવી જાય છે. અહીંયા મેં ખીરાને 7 કલાક માટે ફર્મેન્ટ કર્યું છે અને એમાં સરસ જાળી પણ પડી ગઈ છે અને ખીરું ડબલ સાઇઝમાં પણ થઈ ગયું છે. મીન્સ કે એમાં સરસ આથો આવી ગયો છે. તો હવે આપણે આ બેટરની અંદર બધા મસાલા કરી લઈશું. જો ખીરામાં આવું પ્રોપર ફર્મેન્ટેશન આવશે તો જ તમારા ઢોકળા એકદમ પરફેક્ટ પોચા અને જાળીદાર બનશે. માટે જો તમારા ખીરામાં પણ આથો આવો સરસ ન આવ્યો હોય તો તમે 1-2 કલાક એને વધારે રાખજો. પ્રોપર અંદર ફર્મેન્ટેશન થવા દેજો. હવે મસાલા કરી લઈશું. તો એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. 1/2 ટીસ્પૂન જેટલી હળદર પણ એડ કરી લઈશું જેથી એનો કલર પણ સરસ આવે. અને ત્યાર પછી 1/4 ટીસ્પૂન જેટલી આપણે અંદર હિંગ પણ એડ કરવાની છે તો એ પણ કરી લઈશું. 1/2 ટેબલસ્પૂન જેટલી ચીલી પેસ્ટ પણ એડ કરી લઈશું જેનાથી આપણા ઢોકળા એકદમ સરસ તીખા બને. અને અંદર 1/4 ટેબલસ્પૂન જેટલી આદુની પેસ્ટ પણ એડ કરવાની. એની ફ્લેવર પણ આ ઢોકળામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. 1 ટેબલસ્પૂન જેટલું તેલ પણ એડ કરી લઈશું જેથી જ્યારે આપણે ઢોકળા ખાઈએ ત્યારે એ ડ્રાય ન લાગે. આ બધા જ મસાલાને આપણે સરખી રીતે બેટરની અંદર મિક્સ કરી લઈશું, પ્રોપર હલાવી લઈશું. હવે આપણે ઢોકળા ઉતારવાની શરૂઆત કરવાની છે. તો એના માટે આપણે એક સ્ટીમરને ગરમ કરવા રાખી દઈશું. 1/2 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરી લઈશું અને ઉપર થોડું પાણી નાખીને બેટરમાં મિક્સ કરી લઈશું જેનાથી ઢોકળા વધારે જાળીદાર અને સ્પોન્જી બનશે. અહીંયા તમે વધારે ઢોકળા બનાવતા હો તો એકસાથે બેટરમાં સોડા એડ ન કરતા જેમ જરૂર પડે એમ થાળી પ્રમાણે એડ કરશો તો દરેક થાળીના ઢોકળા એકદમ સ્પોન્જી બનશે. એકસાથે ઢોકળામાં સોડા એડ કરવાથી પહેલી થાળી તો સરસ સોફ્ટ થાય છે પરંતુ ત્યાર પછીની જે થાળી ઉતરે છે એના ઢોકળા થોડા હાર્ડ થઈ જતા હોય છે. તો આ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. અહીંયા મારી પ્લેટ મોટી હોવાથી આમાંથી 2 જ પ્લેટ બનવાની છે માટે મેં એકસાથે બધો સોડા એડ કરેલો છે. તમે જોઈ શકો છો બેટરમાં સરસ જાળી પડી ગઈ છે. આપણે અંદર જે સોડા એડ કર્યો એના કારણે અંદર એકદમ ફર્મેન્ટેશન પ્રોપર દેખાઈ રહ્યું છે. તો હવે આપણે એના ઢોકળા તૈયાર કરી લઈશું. તો એના માટે આપણે એક પ્લેટ લેવાની છે, એમાં થોડું ઓઇલ લગાવી લઈશું અને બેટરને એમાં રેડી લેવાનું છે. હવે આપણે પહેલેથી જે ગરમ કર્યું છે સ્ટીમર એની અંદર આપણે આ પ્લેટને રાખી 8 થી 10 મિનિટ માટે
હાઈ ફ્લેમ પર એને થવા દેવાનું છે. હવે 8 મિનિટ પછી ખોલીને ચેક કરી લઈશું. ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. અહીંયા આપણે ચપ્પાથી ચેક પણ કરી લીધા છે, ક્યાંય ચોંટતા નથી, મીન્સ કે આપણા ઢોકળા પ્રોપર બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આ પ્લેટને બહાર કાઢી લઈશું અને બીજી પ્લેટને અંદર રાખી દઈશું. આ ઢોકળાને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું અને પ્રોપર ઠંડા થાય ત્યાર પછી જ આપણે એમાં કાપા કરીશું. દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ઢોકળા સરસ રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો સરસ ઢોકળામાં સ્પોન્જીનેસ પણ આવી ગઈ છે. ઢોકળામાં પ્રોપર જાળી પણ દેખાઈ રહી છે. તો સરસ મજાના ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘારવાના છે, તો એના માટેની તૈયારી કરી લઈશું. આ ઢોકળાને તમે વઘાર્યા વિના પણ ખાઈ શકો છો. એને સિંગતેલ સાથે ખાશો તો પણ એ ટેસ્ટી લાગશે. હવે આ કટ કરેલા ઢોકળા બધા આપણે પ્લેટમાં લઈ લઈશું અને ત્યાર પછી એનો વઘાર કરી લઈશું. હવે ઢોકળાનો વઘાર કરી લઈશું. તો એના માટે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ લઈ લઈશું. એમાં હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી લઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ પણ એડ કરી લઈશું. થોડા લીલા મરચાં પણ એડ કરી લઈશું બારીક ચોપ કરીને. અને ત્યાર પછી થોડા કઢી પત્તા પણ એડ કરી લેવાના છે. અને એમાં 1 ટેબલસ્પૂન જેટલા તલ પણ એડ કરી લેવાના છે, તો એ પણ કરી લઈશું. આ બધી જ વસ્તુને થોડી ક્રેકલ થવા દઈશું. રાઈ અને તલ પ્રોપર ક્રેકલ થઈ જાય ત્યાર પછી એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી મરચાંનો લાલ પાવડર એડ કરવાનો છે. અને તરત જ તમારે 3 થી 4 ચમચી જેટલું પાણી એડ કરી લેવાનું છે, જેથી આપણું લાલ મરચું બળી ન જાય. બધું સરખી રીતે મિક્સ કરી એમાં આપણા ઢોકળાને રાખી દઈશું અને એને હલાવી લઈશું. હવે ઢોકળામાં વઘાર એડ કરવા માટે તમારે કડાઈને થોડી ટોસ કરી લેવાની છે, હલાવી લેવાની છે અને સરખી રીતે ઢોકળામાં વઘાર મિક્સ કરી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ઢોકળાનો એકદમ ટેમ્પટિંગ લુક આવી ગયો છે. આ જેટલા દેખાય છે એના કરતાં ખાવામાં વધારે ટેસ્ટી છે. તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. તમે ઈચ્છો તો ઉપરથી થોડું કાચું સિંગ તેલ એડ કરી લો, એનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ઉપર જો કોથમીર હોય તો એનાથી ગાર્નિશ કરી લો. ઢોકળા ખાવાની ખૂબ જ મજા આવશે. તો તૈયાર છે આપણા સરસ વાટીદારના ખમણ જેવા ઢોકળા. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.